edit. तो स्वागत है गाइस તમારું વીકેન્ડ નેક્સ્ટ ની અંદર। તો આજે તમે શીખવાનું છે, તમે જે સ્ક્રીન પર જો આપણે ડેટા શીખવાના છે બરાબર છે। કમિંગ સૂન છે હેપી બર્થડે નું। તો ચેનલ પર ના તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઉપર સેટ કરી નાખજો, કારણ કે મારે દરેક વિડિયો નોટિફિકેશન તમને સૌથી પહેલા મળશે। તો તમારે અહીંથી સિમ્પલ આપણે જે પિક્સેલ એપ છે બરાબર છે, એપ્લિકેશન ઓપન કરી લેવાની છે। તમારામાં ના તમે પ્લે સ્ટોરમાં જઈને ઇન્સ્ટોલ કરી નાખજો બરાબર છે। ત્યારબાદ આપણે અહીંથી સિમ્પલ રીતે આપણે ઓકે છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંથી આપણે જે ટેક્સ્ટ છે એને ડિલીટ કરવાનો છે। ત્યારબાદ અહીંથી આપણે જે ન્યૂ ટેક્સ્ટ લેવાનો છે બરાબર છે। તો આપણે ન્યૂ ટેક્સ્ટ લઈએ છીએ બરાબર છે, અહીંથી એડ કરવાનું છે। તમે જોઈ શકો છો ન્યૂ છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીં પેન્સિલ જેવાળું જે આઇકન છે એની ઉપર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંથી તમારે આપણે ટેક્સ્ટ લેવાના છે બરાબર છે। કંઈક આ રીતે હું લઈ લઉં છું, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે। તો ત્યાર પછી આપણે જે છે સિમ્પલ રીતે બરાબર છે અને નાના મોટી કરી શકીએ છીએ બરાબર છે। આ થોડે ઝૂમ કરી શકીએ છીએ બરાબર છે। તો તે તમારે સાઇઝ એની કમ્પ્લીટ કરી રીતે સેટ કરવાનું છે। સેટ કર્યા બાદ અહીંથી આપણે જે ફાઉન્ડનો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે બરાબર છે। ક્લિક કર્યા બાદ અહીંથી આપણે એનો ફાઉન્ડ જે છે આપણે જે પણ ફાઉન્ડ આપવા હોય તમારે તમે આપી શકો છો બરાબર છે। તો અહીંથી આપણે કંઈક આ રીતે ફાઉન્ડ એને સિલેક્ટ કરી લઈએ છીએ બરાબર છે આપણી રીતે। તો તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે કંઈક આ પ્રકારે। ત્યારબાદ એને ઝૂમ કરી લેવાનું છે બરાબર છે। ઝૂમ કર્યા બાદ આપણે અહીંથી જે સ્ટ્રોક વાળો જે ઓપ્શન છે બરાબર છે, આગળની તરફ આપણે સ્ક્રોલ કરવાનું છે નીચેની બરાબર છે। જે સ્ટ્રોકનો જે ઓપ્શન છે એની આપણે ઇનેબલ કરી નાખવાનું છે બરાબર છે। તો સિમ્પલ રીતે આપણે ઇનેબલ કરી નાખીએ છીએ। ત્યારબાદ આપણે ઓકે જે નિશાન છે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ 3D છે બરાબર છે, એની પર આપણે ઇનેબલ કરવાનું રહેશે બરાબર છે। તો અહીંથી આપણે ઇનેબલ કરી નાખીએ છીએ। તો ત્યાર પછી આપણે જે આગળ તરફ આવવાનું છે, આગળ તરફ આવ્યા બાદ અહીંથી જે છે બરાબર છે એન્ડ કલર તમે આપી શકો છો કોઈ પણ બરાબર છે। અહીંથી આપણે કલર સિલેક્ટ કરી લઈએ છીએ બરાબર છે, તમે કોઈ પણ કલર આપી શકો છો બરાબર છે। તો અહીંથી આપણે એક કલર લઈ લઈએ છીએ બરાબર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર। તો આપણે કંઈક આ પ્રકારનો કલર લીધો છે બરાબર છે। ત્યારબાદ આપણે જે બીજો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે, નિશાન કર્યું। ત્યારબાદ જે આ બીજા વાળો ઓપ્શન છે બરાબર છે, બીજા નંબરનો એની પર ક્લિક કરવાનું છે, એટલે આપણું જે પીએનજી થઈ જશે બરાબર છે। તો જે પાછળનું બેકગ્રાઉન્ડ છે જતું રહેશે બરાબર છે। તો ત્યારબાદ આપણે સિમ્પલ રીતે એને સેવ કરવાનું છે। સેવ કરવા માટે ઉપર જે દેખાય છે એની પર ક્લિક કરજો। ક્લિક કર્યા બાદ સેવ એઝ ઇમેજ કરજો। ત્યારબાદ જે ડિફોલ્ટ છે એની પર આપણે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ જે અલ્ટ્રા છે બરાબર છે, નિશાન કર્યું છે એની પર આપણે ક્લિક કરીને આપણે સેવ ટુ ગેલેરીમાં આપણે સેવ આ પીએનજીને કરી લેવાનું છે બરાબર। તો સિમ્પલ આપણે સેવ થઈ ગયું છે પીએનજી બરાબર। ત્યારબાદ આ પીએનજી ડિલીટ કરી નાખવાનું છે। તો તમે સિમ્પલ રીતે જોઈ શકો છો કે આપણે ડિલીટ કરી નાખીએ છીએ બરાબર છે। તો અહીંથી આપણે ડિલીટ કરી નાખીએ છીએ। ડિલીટ કર્યા બાદ અહીંથી જે આપણે ઇમ્પ્લોર ઓપ્શન છે બરાબર છે એની પર ક્લિક કરવાનું છે। સિમ્પલ રીતે ક્લિક કર્યા બાદ અહીંથી આપણે જે કારવાળી ઇમેજ છે બરાબર છે, પીએનજી છે બરાબર છે, કારનો જે પીએનજી છે પીએનજીને એડ કરવાનું રહેશે બરાબર છે। તો અહીંથી ફટાફટ આપણે જે કારવાળો પીએનજી છે એને એડ કરી નાખીએ છીએ, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બરાબર છે। તો અહીંથી આપણે જે પીએનજી છે પીએનજીને લઈ લઈએ છીએ બરાબર છે। તો અહીંથી આપણે એને એડ કરી નાખીએ છીએ બરાબર છે। ત્યારબાદ અહીંથી આપણે એને કમ્પ્લીટ સેટ કરવાનું રહેશે બરાબર છે। વચ્ચે લઈને આપણે કંઈક એને નાના મોટી કરી શકીએ છીએ બરાબર। તો કંઈક આપણે મોટી સાઈઝ રાખી લેવાની છે બરાબર। ત્યારબાદ અહીંથી આપણે બીજું જે ઇમ્પોર્ટ વાળો ઓપ્શન છે એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંથી જે આપણી ઇમેજ છે બરાબર છે, જેનો પણ બર્થડે હોય એ તમે ઇમેજ લઈ શકો છો, કંઈ વાંધો નહીં બરાબર છે। તો કયા પ્રકાર આપણે લઈ લઈએ છીએ ઇમેજ। તો અહીંથી આપણે જે ઉપરની સાઈડ છે એની પર નાના મોટી કરીને અહીંથી આપણે કમ્પ્લીટ એને સેટ કરવાનું રહેશે બરાબર છે। તો અહીંથી ફટાફટ આપણે સેટ કરી નાખીએ છીએ, તમે જોઈ શકો છો સ્ક્રીન પર કઈ રીતે હું સેટ કરું છું બરાબર છે। તો તમે અહીંથી આપણે એને હથોડેથી તમે એને સેટ કરી શકો છો બરાબર છે। તો સાઈઝ એની નાના મોટી કરી શકો છો। તો અહીંથી આપણે કમ્પ્લીટ સેટ કર્યા બાદ અહીંથી આપણે સેવ કરવાનું રહેશે ઇમેજ બરાબર છે। તો કયા પ્રકાર આપણે સેટ કરી નાખીએ છીએ બરાબર છે। ત્યારબાદ આપણે ઉપર જે દેખાય છે બરાબર છે ઓપ્શન એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી સેવ જે ઇમેજ પર ક્લિક કરવાનું છે। ડિફોલ્ટ પર જઈને અહીંથી આપણે અલ્ટ્રા પર સેવ કરી નાખવાનું છે બરાબર છે। તમે સ્ક્રીન પર બતાવું છું બરાબર છે, તો એ રીતે તમે કરજો બરાબર। ત્યારબાદ અહીંથી સેવ ટુ ગેલેરીમાં આપણે આપણો જે પીએનજી છે બરાબર છે કારનો અને આપણો જે ઇમેજ છે બરાબર સેવ થઈ છે। સેવ થયા બાદ આપણે સિમ્પલ રીતે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે। અલાઇટ મોશન ઓપન કર્યા બાદ એ તમને એક પ્રોજેક્ટ લિંક આપવામાં આવશે બરાબર છે। તમને આપણે ટેલિગ્રામ ગ્રુપમાં નહીં મળે પણ તમને એક પાસવર્ડ રાખે છે એની અંદર મળશે બરાબર। પાસવર્ડ એન્ટર કરશો એટલે તમને રિડાયરેક્ટ લઈ જશે બરાબર, અલર્ટ મોશનની અંદર ઇમ્પોર્ટ થઈ જશે। ત્યાર પછી જે આપણી પ્રોજેક્ટ છે એની ઉપર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમને દેખાતી હશે બરાબર છે આ પ્રોજેક્ટ છે બરાબર છે। આ પ્રકારની કંઈક પ્રોજેક્ટ હશે આપણી બરાબર છે, તેની પર આપણે ક્લિક કરવાનું છે સિમ્પલ રીતે। તો તમે શું ક્લિક કર્યા બાદ અહીંથી નીચે તરફ આપણે સ્ક્રોલ કરવાનું રહેશે બરાબર છે, તો કરવાનું રહેશે। ત્યારબાદ તમે જોઈ શકો છો કે વેરિએશન કહું છું આપણે વીકે લખ્યું છે એની ઉપર ક્લિક કરવાનું છે। કલર ફિલ્ડમાં જતું રહેવાનું છે બરાબર છે। ત્યારબાદ કલર ફિલ્ડમાં જઈને અહીંથી આપણે જે ઇમેજ છે એની ઉપર ક્લિક કરવાનું છે બરાબર છે, તમને બતાવું છું કઈ કર બરાબર છે। ત્યારબાદ આપણે કારો ઇમેજ છે એને આપણે સિમ્પલ રીતે એડ કરવાનું રહેશે બરાબર છે। તો તમારે સિમ્પલ રીતે એડ કરવાનું છે। ત્યારબાદ જે આપણે કોર્નરમાં દેખાય છે બરાબર છે, તમને એરોનું નિશાન કરું છું, એ કોર્નર પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ જે આપણે વિડીયો વાળો ઓપ્શન છે એની ઉપર આપણે વિઝિબલ છે તો એને ઇનેબલ કરી નાખવાનું છે બરાબર છે। આપણે એની ઉપર એરો મારે છે તો એરોને હટાવી દેવાનું છે બરાબર, ક્લિક કરશો એટલે ઓટોમેટિક હટી જશે બરાબર છે। ત્યારબાદ આપણે બેક આવવાનું છે। બેક આવ્યા બાદ તમે જોઈ શકો કે આ પ્રકારનો કંઈક આપણી વિડીયો છે બરાબર છે। તો એનાથી આપણે આગળની સાઈડ જતું રહેવાનું છે બરાબર છે। આગળની સાઈડ ગયા બાદ અહીંથી તમે જે આગળ દેખાય છે બરાબર છે, હું ક્લિક કરીને બતાવું છું તમને બરાબર છે, એરો નિશાન કરી ત્યારબાદ એની પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ આપણે કલર ફિલ્ડનો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે બરાબર છે। તો અહીંથી તમે જોઈ શકો છો બરાબર છે, એની ઉપર ક્લિક કર્યા બાદ અહીંથી કલર ફિલ્ડનો જે ઓપ્શન છે એની ઉપર ક્લિક કર્યા એને આપણે ઇમેજ લેવાનું રહેશે બરાબર છે। તો ગાઈસ અહીં તમે એને ઇમેજ લઈ લેજો બરાબર છે। આપણે હેપી બર્થડે ટીટર આપણે ઇમેજ બનાવ્યો બરાબર છે, એ આપણે ઇમેજ લઈ લેવાનું છે।
તો અહીંથી ફટાફટ આપણે જે હેપી બર્થડે વાળો છે બરાબર છે એને લઈ લેવાનું છે, હેપી બર્થડે લખ્યું છે. ત્યારબાદ જે આપણે બીજો લેયર છે બરાબર છે, વીક એડિટિંગનો બીજો લેયર છે એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે ઇમેજ એડ કરવાની છે બરાબર છે. તો અહીંથી ફટાફટ આપણે ઇમેજ એડ કરી છે. તમે જોઈ શકો છો કે સ્ક્રીન પર બતાવું છું, એની પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંથી કલર ફિલ્ડમાં જતું રહેવાનું છે. કલર ફિલ્ડમાં જઈને આપણે જે ઇમેજ છે ઇમેજ અહીંથી આપણે લઈ લેવાનું રહેશે બરાબર છે. તો તમારે આ પ્રકાર તમારે પીએનજી બનાવવા પડશે બરાબર છે. પીએનજી તમારે બનાવવા હોય તો કઈ રીતે બનાવવા મને મેસેજ કરજો બરાબર છે. તમે શીખવા દેશ ને તમને આવડતું હશે કદાચ બરાબર છે. ત્યારે આપણે અહીંથી આપણે મોન ટ્રસમાં જઈને આપણે એની નાના મોટી કરી શકીએ છીએ બરાબર છે. કંઈક આ પ્રકારની સાઈઝ રાખી લેવાની છે. તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે. તો કંઈક આ પ્રકાર આપણે રાખી લઈએ સાઈઝ તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે. તો કંઈક આ પ્રકાર આપણે રાખી લઈએ બરાબર છે. ત્યારબાદ અહીંથી આપણે રોટેટ પણ કરી શકીએ છીએ, થોડો નાના મોટી હોય તો વાંકા ચૂકી હોય તો બરાબર છે. તો ત્યારબાદ આપણે બેક આવવાનું છે. બેક આવ્યા બાદ તમે જોઈ શકો છો કે આ પ્રકાર આપણો વિડીયો છે બરાબર છે. ત્યારબાદ જે આપણે બીજો લેયર છે એની પર ક્લિક કરવાનું રહેશે બરાબર છે. ક્લિક કર્યા બાદ તમારે આ પ્રકારે એક પીએનજી રહેશે બરાબર છે. તમારા નામનો બરાબર છે, પિક્સેલ એપમાંથી તમે કરી લેજો બરાબર છે, જે રીતે આપણે શીખવાડ્યું એ રીતે. ત્યારબાદ તમારે એક પીએનજી એડ કરવાનું રહેશે બરાબર છે. તમારા નામનો એ તમારી ઇમેજ છે એની પાછળ આપણે જે પીએનજી લાગશે બરાબર છે. તમારા નામનો તો કંઈક આ પ્રકાર જોઈ શકો છો તમે બરાબર છે. પાછળનો જે પીએનજી છે એ આપણા નામનો છે બરાબર છે. ત્યારબાદ અહીંથી આપણે એને નાના મોટી કરી શકીએ છીએ, આગળ પાછું કરી શકીએ છીએ બરાબર છે. ત્યારબાદ અહીંથી આપણે ફટાફટ એને સેટ કરી નાખીએ છીએ. તમે જોઈ શકો છો સ્ક્રીન પર બરાબર છે. કંઈક આ પ્રકારને સેટ કરી નાખીએ છીએ બરાબર છે. તો ત્યારબાદ આપણે અહીંથી પણ ફટાફટ સેટ કરી નાખીશું બરાબર છે, કારણ કે આપણે વિડીયો લાંબો થઈ રહ્યો છે બરાબર છે. તો અહીંથી આપણે ફટાફટ એને સેટ કરી નાખીએ છીએ. આપણે સેટ થયા બાદ આપણે બેક આવવાનું રહેશે બરાબર છે. બેક આવ્યા બાદ આપણે જે પહેલું સુધારી જોયું છે, પહેલું સુધારીને આપણે એક વખત આપણી વિડીયોને પ્લે કરી જોઈએ બરાબર છે, કઈ રીતે બન્યું છે તમે જોઈ શકો સ્ક્રીન પર. અહીંથી આપણે પ્લે કરીશું બરાબર છે. VK Edit. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ પ્રકારની વિડીયો બની ગઈ છે બરાબર. ત્યારબાદ આપણે જે વીકે એડિટિંગનો લોગો છે બરાબર છે, તમારે તમારો પોતાનો મીકો હોય તો તમારે એમ પર ટચ કરવાનું છે. ટચ કર્યા બાદ આપણે કલર ફિલ્ડનું જે ઓપ્શન છે એમ પર ક્લિક કરવાનું. ક્લિક કર્યા બાદ આપણી ઇમેજ છે એની વળી તમારે સિમ્પલ રીતે તમારે પીએનજી જે લોગો હોય એ તમે લગાવી શકો છો બરાબર છે. તો કંઈક આ પ્રકાર તમે લગાવી શકો છો બરાબર. ત્યારબાદ અહીંથી તમે લોગો મારો છે બરાબર, તમે તમારો લગાવી શકો છો. ત્યારબાદ આપણે જે ઉપરનો એરો નિશાન છે એમ પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમે સિમ્પલ રીતે તમારી ગેલેરીમાં સેવ કરી શકો છો, એક્સપોર્ટ કરી શકો છો બરાબર છે. તો ગાઈસ ચેનલ પર સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઉપર સેટ કરી નાખજો, કારણ કે આવા વિડીયો તમને આ ચેનલ પર મળતા રહેશે બરાબર છે. તો લાઈક એન્ડ શેર કરવાનું ના ભૂલતા, અને જોડે સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ પણ કરો ભાઈને બરાબર છે. પછી મળીશું આ વિડીયો સાથે બરાબર છે. અહીંથી આપણે વિડીયોને પૂરું કરે છે. જય માતાજી.